नमस्कार विद्यार्थी मित्रों, म्यूज हाईस्कूल यूट्यूब चैनल में फरीथी एक बार आप सर्वे हार्दिक स्वागत है। आजना वीडियो में आप यूनिट टू नो रीड वन के जेनु टाइटल से द ऑटोफेब टेक्नोलॉजी एना विषय अभ्यास करो। आप आज एना पॉइंट नंबर टू अभ्यास करीशू, तो जोशु आग आप मोर रिसाइकलिंग मतलब के जे वपरायेली वस्तुओ है तमें हूँ आज रोजबरोजना जीवन में घनी बड़ी वस्तुओं उपयोग कर फेंकी देता होइए, परंतु आज वैज्ञानिक और टेक्नोलॉजी युगनी अंदर घना बदा सुधारा वारा कर अंदर एक वस्तु आप पुनः उपयोग कर मोर रिसाइकलिंग मतलब के पुनः उपयोग में लई शक रीते बनाती हो। तो जोशू एनी अंदर इंस्टेड ऑफ बाइंग द लेटेस्ट मॉडल ऑफ अ कार और थ्रोइंग अवे ऑन अ ओल्ड टोस्टर, अद्यतन मॉडल की कार खरीदवी अथवा तो एनी जगह थ्रोइंग अवे ऑन अ ओल्ड टोस्टर अथवा तो जो जूना टोस्टर हो आग अपने ख्याल से टोस्टर उपयोग शू करवामां आवतो होय छे, टोस्ट अथवा तो ब्रेड जे छे बनावानी अंदर अथवा तो शेकवा माटे आपणे उपयोग करता होईए छीए, तो आ बधी वस्तुओं आपणे लेटेस्ट मॉडल खरीदीए छीए ना बदले शू करीशू आपणे, द कस्टमर्स विल रिटर्न देर ओल्डर मॉडल्स एंड गेट बेक न्यू मॉडल्स फेब्रिकेशन फ्रॉम देट ओल्ड स्टफ। कस्टमरो जे छे ते पोतानी जूनी वस्तुओ जे छे एने फेंकी देवाने बदले पोताना जूना मॉडल परत करशे अने जे माल सामान जे छे ते मतलब के जे पोती उपयोग करे छे तेने शू करी शके छे कि देर विल बी रिसाइकलिंग ऑफ मटीरियल्स इन न्यू वेज, अने ए जे साधन सामग्री छे मतलब के जे जूनो माल सामान हतो तेने शू करवामां आवे रिसाइकल मतलब के पुनः उत्पादित एने सुधारा वधारा करवामां आवे नवा वेज वेज नवी रीते नवा रस्ते थी। दिस विल बी अ ग्रेट कॉम्पेन्सेशन टू एनवायरमेंट, अने आज ये बाबत जे छे ते मतलब के माल सामान नु रिसाइकलिंग करवुं ते पर्यावरण माटे ग्रेट कम्पेन्सेशन एट्ले एक मोटा प्रमाण की अंदर अपने वर्तर प्राप्त थशे। वर्तर प्राप्त थवुं एटले नवी वस्तुओं सर्जन करवाने बदले जूनी वस्तुओं आपणे पुनः उपयोग में लई शकाय अथवा तो एनी अंदर सुधारा वधारा करी अने आपणे फरीथी एने उपयोग में लई शकीशुं तेवी बनावीशुं। त्रीजो पॉइंट जोईशुं, द रिटर्न ऑफ द विलेज क्राफ्ट वर्कर्स एटले के कारीगरो अने द विलेज एटले के गामडाना, तो जोईशुं के कारीगरोनो गामडामां परत फरवुं मतलब के ऑटोमेटिक फेब्रिकेशनना कारणे फायदानी साथे साथे नुकसान पण छे के केटलाक जे छे कारीगरो जे छे ते पोताना रिसाइकलिंग प्रोडक्टो बनावता न होवाने कारणे बजारनी अंदर जो आवी कोई प्रोडक्ट आवी जाए के जेने एक वार लावे पछी वारंवार आपणे एनो उपयोग करी शकीशुं तो एनो उत्पादन खर्च घटशे, परंतु साथे साथे एनी साथे बेरोजगारीनी तकोनो पण एम के संजोगो वर्ताशे। तो इफ मास प्रोडक्शन लॉसिस इट्स इकोनॉमिक एडवांटेजिस, जो जत्थाबंद उत्पादन तेनो लाभ जे छे ते इकोनॉमिक एडवांटेज ए गुमावे लॉसिस कहेशे गुमावशे आर्थिक लाभ जे गुमावशे मतलब શું કહેવાનું છે કે નવી વસ્તુનું ઉત્પાદન થશે નહીં તો નુકસાન થશે ને। હ્યુઝ સેન્ટ્રલાઇઝ ફેક્ટરીઝ વુડ ડિસઅપિયર, તો ઘણી બધી જે કેન્દ્રીયકૃત કંપનીઓ જે છે તે અદૃશ્ય થઈ જશે, ડિસઅપિયર થવું એટલે અદૃશ્ય થઈ જવું, ન દેખાવું મતલબ કે ખોવાઈ જવું, તો જો બેરોજગારીનો પ્રશ્ન થશે તો ઘણી બધી કંપનીઓનો પોતાનો શટડાઉન કરવાની જવાબદારી થઈ પડશે। દે વિલ બી રિપ્લેસ્ડ બાય સ્મોલર એન્ડ કોમ્યુનિટી બેઝડ ફેસિલિટીઝ, અને આ જે બાબતો છે તેમનું સ્થાન नानी अने समाज आधारित सगवड़ताओं ले मतलब के पाया परना उद्योगों शुरुआत थी जैसे। देर विल बी अ कंटीन्युअस डिक्लाइन इन द एमाउंट ऑफ ह्यूमन इफोर्ट्स नीडेड टू प्रोड्यूस मटीरियल गुड्स, अने आ चीज वस्तुओं जो उत्पादन जैसे ते एना माटे जरूरी मानवीय प्रयत्नों मतलब के नीड यानी शनी जरूरियात रहे टू प्रोड्यूस मटीरियल गुड्स, सारा में सारी क्वालिटी की वस्तु बनावा माटे ह्यूमन इफोर्ट्स मानव श्रम की जरूरियात पड़े। Then the customers may be served better by local owner and operator of a manufacturing shop, અને આના પરથી દુકાન ચલાવનાર અથવા તો દુકાનનો જે માલિક જે છે તે બી સર્વડ બેટર, એ સારામાં સારી ક્વોલિટીનું સેવા પૂરી પાડશે લોકલ ઓનર્સ જે પ્રાથમિક કક્ષાએ જોડાયેલા જે એના માલિકો છે એના સાથે અથવા તો વર્કરો સાથે સારામાં સારા રિલેશન સાથે એ પોતાની જે સેવાઓ છે પૂરી પાડશે। Thus the factories will become decentralized and the naturally talented village craft workers will be back with a bang, અને આના પછી જ અથવા તો આ રીતે જ જે છે તે
ઘણી બધી વસ્તા ઘણી બધા જે કારખાનાઓ જે છે તે વિકેન્દ્રિત થશે, સેન્ટ્રલાઇઝ થવું. એટલે અહીંયા આગળ આપણને સેન્ટ્રલાઇઝ એટલે કેન્દ્રિત થવું, પરંતુ ડિસેન્ટ્રલાઇઝ એટલે કે વિકેન્દ્રિત થવું, મતલબ કે કુદરતી જે ટેલેન્ટ જે છે તે નેચરલી ટેલેન્ટ જે છે તે ધરાવતા વિલેજ ક્રાફ્ટ વર્કર્સ, ગામડાના જે લોકો જે છે તે વિલ બી બેક વિથ બેંગ. એ ખૂબ જ સફળતાપૂર્વક ઉત્સાહપૂર્વક પોતાના કામની અંદર ફરીથી એ જોડાઈ શકશે. તો આ ટૉપિકની અંદર આપણે એવું જોયું કે ગામડાની અંદર વસતા લોકોને રોજગારી મળી રહે તે હેતુથી પ્રાથમિક ક્ષેત્ર સાથે જોડાયેલા ઉદ્યોગોને ટેલેન્ટ જે છે તે આપવામાં આવે છે. આગળનો ચોથો પોઈન્ટ જોઈશું, ધ ન્યૂ મેડિકલ ટ્રીટમેન્ટ્સ, મતલબ મેડિકલ એટલે ઔષધિ અથવા તો વૈદ્યકીય, ટ્રીટમેન્ટ્સ એટલે સારવારો. તો આ ટૉપિકની અંદર આપણે એવું પણ જોઈ શકીએ છીએ કે ઓટોફેબ ટેકનોલોજીના કારણે જે છે તે ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે એની અંદર આપણે એકવાર બીમાર પડ્યા છીએ તો એની ટ્રીટમેન્ટ લીધા પછી આપણે લાંબા સમય સુધી એમાંથી બહાર નીકળી શકીશું, અથવા તો એની અંદરથી પુનઃ સંશોધિત થયેલી જે ચીજ વસ્તુ અથવા તો જે મેડિકલી હેલ્પ છે એનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ. સો ધ સ્કેલ ઓફ ઓટોફેબ વિલ શ્રિંક નેનો સ્ટ્રક્ચરલ લેવલ, ખૂબ જ ઝડપથી ઓટોફેબના માપક્રમ સૂક્ષ્મ માળખાગત કક્ષામાં આવી જશે. મતલબ કહેવાનો એવો છે કે પાયાના ઉદ્યોગો જે છે તે વિકાસ પામશે, મતલબ હેલ્થ ઉપર પણ એની ઘણી બધી અસર સારી એવી થશે. ધેન ધ સાઇઝ ઓફ ન્યૂલી મેન્યુફેક્ચર મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વિલ બી નો બીકર ધેન ડ્રગ મોલેક્યુલ. અને ઓટોફેબ ટેકનોલોજીના કારણે પ્રાચીન યુગની અંદર જે તકનીકી સાધનો હતા તેની સાઇઝ અને વજન બધું વધારે હતું, એના કારણે વધારે તકલીફ રહેતી હતી. પરંતુ આધુનિક ટેકનોલોજીકલ યુગની અંદર એની સાઇઝ જે છે તે કેવી હશે, ધેન ધ સાઇઝ ઓફ એ ન્યૂલી મેન્યુફેક્ચર્ડ મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, નવા જે સાધનો છે તે વિલ બી નો બિગર, મોટી નહીં હોય ધેન અ ડ્રગ મોલેક્યુલ. મતલબ કે જે પ્રાચીન સમય કરતાં આ સાધન સામગ્રીની જે સાઇઝ જે છે એ નાની હશે. ઇટ વિલ બી પોસિબલ ટુ રિકન્સ્ટ્રક્ટ રિટિફાઇડ ટીસ્યુઝ એન્ડ ઇવન રિવર્સલ ઓફ મેન્યુફેક્ચર્ડ ટીસ્યુ ડીકે વિલ બી ડન. અને વાત કરીશું સમર્થિત સજીવ કોષને પુનઃનિર્મિત કરવાનું અને પૂર્ણ રીતે વિકસિત કરવાની વાત કરેલી છે. અહીં આગળ આપણે કોષ, તો આપણું શરીર જે છે તે કોષની અંદરથી બનેલું છે, કોષની અંદરથી ટીસ્યુ અને અંદરથી અંગ બનેલા છે અને અંગમાંથી શરીર બનેલું છે. તો જે પાયાથી લઈએ એટલે મતલબ કે સજીવના કોષની અંદર જ આ બધી બાબતો અસર કરશે, તેના કારણે જે એના ટીસ્યુ જે છે તે ડીકે, એને નુકસાન થતું અટકશે અને એ પોતે સારી એવી રીતે રોગમાંથી ક્યોર આપણને કરી દેશે. ધ એક્સટેન્શન ઓફ હ્યુમન લાઈફ સ્પેન વિલ કન્ટિન્યુ, અને મનુષ્યનું જીવન જે છે તેને મૂળ સ્વરૂપની અંદર લાવવા માટે પુનઃનિર્મિત કરવાનું કામ જે છે તે શક્ય બની જશે અને માનવ જીવન લાંબા સમય સુધી વધતો રહેશે. મતલબ કે પોતાની ઉંમર જે છે એ લાંબા સમય સુધી એ વધારી શકશે. ધ હેલ્થ ઓફ ઓલ્ડ પીપલ વિલ ઇમ્પ્રુવ, વૃદ્ધ લોકો પોતાનું જે હેલ્થ જે છે એની અંદર ઇમ્પ્રુવમેન્ટ એટલે કે સુધારો વધારો લાવી શકશે અથવા તો એ સુધરશે. ઇટ ઇઝ લાઇકલી દેટ પીપલ વિલ ગેઇન ધ એબિલિટી પેઇનલેસલી રીડિઝાઇન ધેર બોડીઝ. અને આનો અર્થ એવો પણ કહી શકાય કે લોકોને તેમના શરીરને શું જોઈએ છે, એબિલિટી ટુ પેઇનલેસલી, મતલબ કે દર્દ વગર દુઃખ વગરનું રીડિઝાઇન ધેર બોડીઝ, પોતાના શરીરનું કોઈ પણ પ્રકારને નુકસાન ન થાય, અથવા તો એવું પણ આપણે કહી શકીશું કે દર્દ વગરનું આરોગ્ય બનાવવાનો પ્રયત્ન કરી શકશે. મતલબ કે એ પણ પોસિબલ બની શકે છે. આગળ વાત કરીએ એ પહેલાં અત્યાર સુધી આપણે જે શીખેલા ટૉપિક છે એની અંદર જોઈ શકીશું કે રિસાયકલ કરેલી વસ્તુઓ, મતલબ કે પુનઃ ઉપયોગમાં લઈ શકાય તેવી ઘણી બધી વસ્તુઓનો આપણે સુધારા વધારા લાવી અને એનું મેન્યુફેક્ચરિંગ કરીશું. ત્રીજા ટૉપિકની અંદર આપણે એવું જોયું કે ગામડાની અંદર રહેલા બેરોજગાર કારીગરો છે એ કારીગરોને રોજગારી મળશે અને સાથે સાથે પ્રાથમિક આરોગ્યો અને પ્રાથમિક ઉદ્યોગોને સારું એવું પ્રોત્સાહન મળી રહેશે તથા મેડિકલ ક્ષેત્રે ઘણા બધા સુધારા વધારા લાવી શકાશે કે જેથી વૃદ્ધ લોકોને દુઃખ દર્દ દૂર કરી શકાશે અને મનુષ્ય પોતાને ઈચ્છા અનુસાર પોતાના હેલ્થની ટ્રીટમેન્ટ પોતાની રીતે કરી શકશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આગળના વિડીયોની અંદર આપણે આગળ અભ્યાસ કરીશું. થેન્ક યુ.